નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ 2025 નું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે અને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને એનું સંપૂર્ણ સોલ્યુશન મળી જવાનું છે. જેમાં આજે આપણે ભણીશું ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી અંગ્રેજી વિષય, ઇંગ્લિશ વિષય આપણી સેકન્ડ લેંગ્વેજમાં છઠ્ઠા પ્રશ્નપત્રનો પહેલો સેક્શન એ જે છે આજે આપણે ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 5 પેપરનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન એનું સંપૂર્ણ સોલ્યુશન. પણ એની પહેલા ગાલા અસાઇનમેન્ટ બુકમાં તમારા માટે કંઈક ખાસ છે. શું છે? તો ચાલો જોવો. ગાલા અસાઇનમેન્ટ બુક તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, એની ઓફલાઈન પ્રાઇસ 240 રૂપિયા છે, પણ તમે ઘરે બેઠા માત્ર ને માત્ર 230 રૂપિયામાં ઘરે બેઠા મંગાવી શકો છો. ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે ઓર્ડર કરી શકો છો. અને સાથે સાથે આ વખતે ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી તમને મળશે ફ્રી ઓનલાઈન મટીરિયલ. કઈ રીતે? તો વિદ્યાર્થી મિત્રો, એક એપ્લિકેશન છે સ્માર્ટ ડીજી બુક, જેમાં તમને જે છે ગાલા અસાઇનમેન્ટ બુકનું જે છે ફ્રી ઓફલાઈન મટીરિયલ, ફ્રી ઓનલાઈન મટીરિયલ જે છે મળવાનું છે. કઈ રીતે? તો વિદ્યાર્થી મિત્રો, જેવું આપણે ગાલા અસાઇનમેન્ટ ઓપન કરીશું તો એમાં આપણને આ પ્રકારનું સરફેસ દેખાશે ના પુઠ્ઠા ઉપર. તો અહીંયા આપેલો બારકોડ સ્કેન કરવાનો મોબાઈલમાં બારકોડ સ્કેન કરશું એટલે વિદ્યાર્થી મિત્રો એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો અમુક વિગતો પૂરવાની થશે. જો અહીં આપણને સ્ટેપ આપ્યા છે, સ્ટેપ 1, સ્ટેપ 2, સ્ટેપ 3, સ્ટેપ 4 જે તમે ફોલો કરશો, સામાન્ય વિગતો એમાં જે છે ડિટેલ એમાં ભરશો એટલે તમને છેલ્લે એક એક્સેસ કોડ દાખલ કરવાનું કહેશે. તો જો તમારા ગાલા અસાઇનમેન્ટમાં જે એક્સેસ કોડ આપેલો હોય ને, એ એક્સેસ કોડ એમાં તમે દાખલ કરશો એટલે બસ પૂરું. અહીં આપણું કામ પૂરું થઈ ગયું. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું ઓનલાઈન મટીરિયલ તૈયાર છે. હવે તમે તેનો ઉપયોગ કરી શકો છો. અને બીજું, ગાલા એટલે કે નવનીત કંપની તમારા માટે હજી એક વસ્તુ લઈને આવી છે, હજી એક ખાસ વસ્તુ. શું? ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે. જોવો છો એમ તમે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, વિજ્ઞાન, ગણિત, સમાજ, આમ અલગ અલગ વિષય વાઇઝ જે છે લોન્ચ થયા છે. તમારે જે વિષયમાં વધુ મહેનત કરવી હોય એનું તમે પરચેસિંગ કરી શકો છો. પણ એમાં એક આકર્ષક ઓફર ચાલી રહી છે. જો ખરીદી કરતી વખતે તમારી ખરીદી 300 થી વધારાની થાય છે તો 300 થી વધારાની ખરીદી ઉપર તમને 15% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. તમારે NAV15 જે છે આ પ્રોમો કોડ દાખલ કરવાનો. અને જો તમારી ખરીદી 500 થી વધારાની થાય છે તો 20% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે NAV20 જે છે પ્રોમો કોડ નાખવાનો થશે. અને બીજી એક ખાસ ઓફર છે કે જો તમે આખો સેટ ખરીદો છો, જી હા, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોનો આખો સેટ તમે ખરીદો છો તો એના ઉપર તમને મળશે ગાલા અસાઇનમેન્ટ બુક તદ્દન ફ્રી. બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, ઓફરનો લાભ આજે જ ઉઠાવો. ઓફરનો લાભ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ પ્રશ્નપત્ર નંબર 6 ના સેક્શન એ ની. હું કહે છે સેક્શન એ કે રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલના જવાબ આપો. તો શાંતિથી પહેલા પેરેગ્રાફનું વાંચન કરી લેવાનું, પછી જવાબ શોધવાનો અને પછી જવાબ લખવાનો. જો પેરેગ્રાફ શું કહે છે? ઇટ વોઝ નોટેડ ધેટ the lending libraries of earlier times were disappearing and the present regular reading rooms were too often fully of only male readers. The unit discussed that if the once well-read women of Kerala continued to squander their hours in front of television, it would be encourage a climate in which women are afraid to go out after dark. So the unit has formulated plans on opening separate reading rooms for women. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો યુનિટ નંબર 1 માંથી જે છે આપણે પેરેગ્રાફ આપ્યો હતો, જે આપણે વાંચ્યું. પહેલો સવાલ છે, what was the problem of the libraries of earlier times and the present times? પહેલાના સમયની જે લાઇબ્રેરીઓ હતી અને અત્યારના સમયની જે લાઇબ્રેરીઓ છે એ બેની પ્રોબ્લેમ શું છે, એમાં શું સમસ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો પેરેગ્રાફમાં આપણો જવાબ અહીંયા છે પહેલી બે લાઈનમાં, કે જે પહેલાના સમયની એટલે કે જે લેન્ડિંગ લાઇબ્રેરીઝ હતી અર્લિયર ટાઈમ્સની, તે ડિસઅપિયરિંગ, બંધ થઈ રહી હતી. અને જે વર્તમાનની જે રીડિંગ રૂમ્સ છે
એ મોટે ભાગે મેલ રીડર્સ એટલે કે પુરુષ વાચકોથી ભરાયેલા હોય છે. ત્યાં સ્ત્રીઓ વાંચી શકતી નથી અને આ માટે જગ્યા જ નથી હોતી. તો આ બે પ્રોબ્લેમ આપણે લખવાની છે. લખીશું આ રીતે: The libraries of the earlier times were disappearing and the libraries of the present times were too often of male readers. જે ભૂતકાળની છે એ બંધ થઈ રહી છે અને જે નવી છે એમાં જે છે મેલ રીડર્સ એટલે કે પુરુષ વાચકો જાજા છે. ઓકે, ચાલો આગળ વધીએ. બીજો સવાલ છે, વોટ હેઝ વુમન્સ યુનિટ પ્લાન્ડ? કે વુમન્સ યુનિટે શું પ્લાન કર્યું? તો વુમન્સ યુનિટે શું પ્લાન કર્યું? તો જોવો તો પ્લાન કર્યું હતું કે અલગથી રીડિંગ રૂમ સ્ત્રીઓ માટે જે છે ખોલવામાં આવે. હે ને? જવાબ લખીશું, the women's unit has planned to open separate reading rooms for women. ચાલો આગળ વાંચીએ. બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે, both my school and college had plenty of green cover and both were home of several other life forms. યુનિટ નંબર 3 an interview with Arun કૃષ્ણમૂર્તિ માંથી આપણને પેરેગ્રાફ આપ્યો છે કે ભાઈ બંને જગ્યા મારી સ્કૂલ અને મારી કોલેજ બધી જગ્યાએ જે છે ગ્રીન કવર બહુ બધું હતું અને ઘણા બધા અન્ય જીવજંતુઓ પણ હતા, લાઈફ ફોર્મ્સ પણ હતા. this made me understand their importance. એનાથી મને એનું મહત્વ સમજાણું. how beautiful they are. કેટલા સુંદર છે તેઓ અને why we need to protect them. અને આપણે એને બચાવવાની શા માટે જરૂર છે. These animals are on their own. તેઓ પોતે જે છે જાતે જ જે છે on their own જાતે જ જે છે પોતાના ઉપર જે છે નભે છે. find their own food. પોતાનો ખોરાક જાતે શોધે છે. and always active. હંમેશા તત્પર રહે છે. on the move and never lazy. ક્યારેય આળસ કરતા નથી. it is so positive. આ ખૂબ જ હકારાત્મક વાત છે ને. we have a lot to learn from them. અને આપણે એની પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. તો પહેલો સવાલ છે એમાંથી એટલે કે સવાલ નંબર 3, what did Arun realize from the green cover in his school and college? કે અરુણને એના સ્કૂલમાં ને કોલેજમાં રહેલા ગ્રીન કવરથી, લીલોતરીથી શું સમજાણું? શું સમજાણું તું કે આ પ્રાણીઓ કેટલા મહત્વના છે. બરોબર. this made me understand that importance, how beautiful they are and why we need to protect them. એનું મહત્વ, એને રક્ષણની શું જરૂર છે એ બધું એને સમજાણું હતું. તો જવાબ જે છે આ રીતે લખવો પડશે, this made me understand. મને સમજાણું એવું નહીં. કોને સમજાણું હતું? અરુણને સમજાણું હતું. અરુણને રિયલાઇઝ થયું હતું. એટલે લખીશું, અરુણ realized that the importance of several other life forms and why we need to protect them. અરુણને એનું મહત્વ સમજાણું અને આપણે એની બચાવવાની જરૂર શા માટે છે એનું કારણ સમજાણું. ચોથો સવાલ છે, why does Arun say that we have a lot to learn from animals? અરુણ આવું શા માટે કહે છે કે આપણે પ્રાણીઓ પાસેથી ઘણું બધું શીખ્યા જેવું છે? કેમ કહે છે? તો જો જવાબ અહીંયા છે. આ પ્રાણીઓ જે છે એના ઉપર જ હોય છે. બરોબર. પોતાનો ખોરાક જાતે શોધે છે, ક્યારેય આળસ કરતા નથી, હંમેશા જે છે મૂવમેન્ટ માટે તૈયાર હોય છે. લખીશું જવાબ, Arun says that we have a lot to learn from animals because these animals are on their own. પોતાના ઉપર નભે છે. find their own food. પોતાનો ખોરાક જાતે મેળવે છે. and are always active. અને હંમેશા તત્પર રહે છે. on the move and never lazy. હંમેશા હલનચલન માટે તૈયાર હોય છે અને ક્યારેય આળસ કરતા નથી. it is so positive. આ ખૂબ જ હકારાત્મક વાત છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખાસ વાત અને વિથ અ કમિટમેન્ટ, એક બહુ મોટી કમિટમેન્ટ કરવા જઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો કે આખા ગુજરાતના 10મા ધોરણના અંગ્રેજી વિષયમાં કોઈ વિદ્યાર્થી હવે ફેલ નહીં થાય. જી હા, ગુજરાતમાં હવે કોઈ વિદ્યાર્થી ફેલ નહીં થાય એ વાતની ગેરંટી આપવા આવી રહ્યો છું. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો તમારા માટે લોન્ચ કરી છે આપણે IMP બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લિશ સ્પેશિયલ તમારા માટે IMP બેચ જે છે શરૂ થઈ ચૂકી છે. એમાં જોઈનિંગ પ્રોસેસ પણ શરૂ થઈ ચૂકી છે. એ બેચમાં તમને મળશે શું? લાઈવ લેક્ચર્સ. સર લાઈવ લેક્ચર્સ જે છે એ પોસિબલ નથી થઈ શકે એમ. લાઈવ લેક્ચરમાં હું જોડાઈ ન શકું. ચિંતા નહીં કરવાની, રેકોર્ડેડ લેક્ચર પણ મળશે તમને એમાં. બરોબર. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, એક એક સવાલનો જવાબ પેરેગ્રાફમાંથી કઈ રીતે ગોતવાનો, કઈ રીતે લખવાનો, કયા પ્રકારની ભૂલ થાય તો શું કરવાનું, એ બધી વસ્તુ તમને મળશે. એનિમેશનથી ભરપૂર પીપીટી, PDF પાછી સુપર ક્વોલિટીની, MCQ ટેસ્ટ, હેતુલક્ષીની તૈયારી માટે વિદ્યાર્થી મિત્રો MCQ ટેસ્ટનું પણ આયોજન થશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ પ્લસ બેકઅપ પ્લાન, વોટ્સએપ સપોર્ટ 24/7 અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન. આ બધી વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને આ એક જ બેચમાં મળવા પાત્ર છે. અને સાથે સાથે તમારા માટે તૈયાર કરેલું
કલરફુલ મટીરિયલ, વાંચવા માટેનું કલરફુલ મટીરિયલ, સેલ્ફ લર્નિંગનું કલરફુલ મટીરિયલ તદ્દન ફ્રી. તો વિદ્યાર્થી મિત્રો આજે જ બેચમાં જોડાઓ. બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા આપણી એપ્લિકેશન ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા તમે ડાઉનલોડ કરી શકો છો અને એમાંથી પણ તમે બેચમાં જોડાઈ શકો છો. આગળ વધીએ. આગળ આપણને 5મા પાઠમાંથી પેરેગ્રાફ આપ્યો છે કે fireworks should be stored, handled and lit with care. They should be never stored or unpacked near a flame, gas cylinder or heater. One should never wear long loose clothes or nylon clothes when lighting crackers. And since the powder in the crackers is poisonous, they should never be carried loose in your pocket or your hand. Also, fireworks should never ever be lit inside a house. Never bend over a firework when you are lighting it, and never use a firework to frighten people. If in spite of being careful you do get burned, do go to doctor instead of applying oil or ointment. તો સવાલ છે પહેલો કે where should the fireworks never be stored, કે ફાયરવર્ક ક્યાં સ્ટોર ન થવા જોઈએ? તો જો અહીંયા લખ્યું છે they should never be stored or unpacked near a flame, gas cylinder or a heater. પેરેગ્રાફમાંથી જવાબ મળી ગયો. લખી નાખવાનો કે they should never be stored or unpacked near a flame, gas cylinder or heater. આગળ છે છઠ્ઠો સવાલ, what kind of clothes should be not wear while lighting crackers, fireworks? એટલે કે કેવા પ્રકારના કપડા પહેરવા ન જોઈએ ફટાકડા ફોડતી વખતે? કેવા પ્રકારના કપડા પહેરવાના નથી એવું લખ્યું છે. તો કેવા પ્રકારના કપડાથી પહેરવાના? જો અહીંયા લખ્યું છે never wear long loose clothes or nylon clothes. આ કપડા નહીં પહેરવાના. બરોબર છે. લખીશું one should never wear long loose clothes or nylon clothes when lighting the crackers. આગળ વધીએ. હવે આગળ આપણને જે છે પાઠ નંબર 7 કચ્છ એન્ડ દેવ્યાની માંથી પેરેગ્રાફ આપ્યો છે. કહે છે કે the Asurs were very disappointed at their failures. They thought of plan to dispose of Kach in such a way that Shukracharya would never be able to bring him back to life. The Asurs caught Kach the third time. They killed him and burnt his body. They collected the ashes and mixed the ashes with the divine wine that Shukracharya drank. When Kach was missing again, Devyani said to her father, "Father, Kach went out to gather firewood, but he has not come back. Surely he is lost or dead." તો સવાલ છે પહેલો, what did અસુર પ્લાન? અસુરે શું પ્લાન બનાવ્યો? તો ભાઈ અસુરે કંઈક એવો પ્લાન બનાવ્યો હતો કે ભાઈ એ કચ્છને એવી રીતે ડિસ્પોઝ કરવામાં આવે કે શુક્રાચાર્યની ઈચ્છા હોય તો પણ એને પુનઃજીવન ન આપી શકે. they thought of a plan છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયાથી જે છે જવાબ કઈ રીતે લખશું? અહીંયા કે અસુર્સ thought of a plan. અહીંયા જે ધ્યેય લખ્યું છે ને એ ધ્યેયની જગ્યાએ શું લખવું પડશે? આપણે અસુર્સ નામ લખવું પડશે. Asurs thought of a plan to dispose of Kach in such a way that Shukracharya would never be able to bring him back to life. આગળ વધીએ. 8મો સવાલ છે what did Asurs do after their failures in the killing Kach twice? હવે what did Asurs do? અસુરોએ શું કર્યું? after their failures, એમની નિષ્ફળતાઓ પછી. શેમાં નિષ્ફળતા? તો કે in killing Kach, કચ્છને મારવાની નિષ્ફળતા. ને કેટલી વાર? તો કે 2 વાર. કહેવાનો મતલબ એમ છે, સવાલ પહેલા જો આવી રીતે સમજી લેવાનો, સવાલના ટુકડા કરીને પહેલા સવાલ સમજવાનો પછી જવાબ ગોતવાનો કે અસુરોએ શું કર્યું? કચ્છને મારવાના જેને 2 વાર પ્રયત્ન કર્યા, અસુરોએ કચ્છને મારવાના 2 વાર જે પ્રયત્ન કર્યા એમાં એ નિષ્ફળ ગયા, તો એના પછી અસુરોએ શું કર્યું? તો અસુરોએ જે છે એને કંઈક અલગ રીતે પકડવાનો જે છે પ્લાન બનાવ્યો. એને પકડો, એને માર્યો, એની બોડી જે છે એને સળગાવીને જે છે શુક્રાચાર્યના ડિવાઇન વાઇનમાં પધરાવી દીધી અને એ પાછું શુક્રાચાર્ય પી પણ ગયા. બેઠો જવાબ મળે છે અહીંયા આપણને. જો તો બેઠો બેઠો જવાબ. The Asur caught the Kach the third time. They killed him and burnt his body. They collected the ashes and mixed the ashes with the divine wine that Shukracharya drank. Simple. Okay. ચાલો આગળ વધીએ. 9મો સવાલ અને આપણો ફેવરેટ પાર્ટ ધ ટેસ્ટ ઓફ ટ્રુ લવ માંથી જે છે આપણને આ પેરેગ્રાફ આપ્યો છે કે he stood straight, saluted and held the book towards the woman. As he spoke, he thought how different she was from the girl he had expected. I am Lieutenant John Blandford and you are Miss Minel. I am so glad we could meet. May I take you to dinner? તો ઓલી કહે છે, a smile appeared on the woman's face. I don't know who you are, young man. She answered and જવાબ આપ્યો.
The young lady in the green suit asked me to wear this red rose on my coat. She also said, if he invites you to dinner, tell him I am waiting at the restaurant across the street. He added, it is a test of some kind. તો પેલો સવાલ છે, how did Blandford greet the woman? how એટલે કેવી રીતે? Blandford greet એટલે કે Blandford મળ્યો, એને જે છે પેલી મુલાકાત કરી કઈ? તો કે વુમન સાથે. એટલે કહેવાનો મતલબ એમ છે કે ભાઈ બ્લેનફોર્ડે પેલી સ્ત્રીનું અભિવાદન કઈ રીતે કર્યું, એની સાથે મેળો કઈ રીતે, બરોબર? તો જો સીધો સ્ટ્રેટ ઉભો રહ્યો, આમ કેમ સલામ આપતો એમ જેમ, અને સીધું બુક હાથમાં લઈને સ્ત્રી તરફ આગળ વધ્યો અને પછી વાત કરી. લખીશું જવાબ, બ્લેનફોર્ડ stood straight, saluted the woman and held the book towards her to introduce himself. બરોબર. આગળ 10મો સવાલ છે, what did Blandford tell the woman? કે બ્લેનફોર્ડ જે છે એ સ્ત્રીને શું કહ્યું? તો શું કહ્યું જો અહીં લખ્યું છે, I am Lieutenant John Blandford and you are Miss Minel. I am so glad we could meet. May I take you to dinner? પ્રસ્તાવ મૂકે છે ને કે ભાઈ તમને ડિનરમાં લઈ જાઓ, તમને જમવા લઈ જાઓ. લખીશું જવાબ, Blandford told the woman that. કોઈને દેખાય છે આ કઈ શું છે? વિદ્યાર્થી મિત્રો આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં જવાબ લખ્યો છે, કરતા આરવી સાંભળનાર સંયોજક. Blandford told the woman that he was glad that they could meet. કે એમને ખુશી હતી, બ્લેન્ડફોર્ડને ખુશી હતી કે તેઓ મળી શક્યા, એન્ડ ઓલ્સો ઇન્વાઇટેડ હર ટુ ડિનર, અને એને જે છે જમવા માટેનું પણ જે છે આમંત્રણ આપવામાં આવ્યું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે 10 સવાલ પૂરા કર્યા. આગળ વધીએ ને આગળ વધતા પહેલા તમારા માટે અતિશય મહત્વની વાત કરવા જઈ રહ્યો છું. બાળકો પરીક્ષા નજીક આવે ને એટલે મને ખબર છે તમે બધા ફાફા મારવા માંડો, ગોતવા માંડો બધું. શું ગોતે? કે નિબંધ જે છે ક્યાંથી મોઢે કરવા, શોર્ટ નોટ ક્યાંથી મોઢે કરવી, પેરેગ્રાફ વાળા સવાલ જવાબ જે છે કઈ રીતે ક્યાંથી તૈયાર કરવા, બરોબર? ગ્રામર નથી આવતું, આમાં ભૂલ પડે છે વારે વારે, એટલે તમારું પાછું એનાલિસિસ પાછું પરફેક્ટ હોય, તમને ખબર હોય તમને એટલું નથી આવડતું, પાછું તમે બધું ગોતતા હો અલગ અલગ જગ્યાએથી. પણ હું એક વસ્તુ કહું છું, તમને જો આ બધી વસ્તુ એક જ જગ્યાએથી મળી જાય તો, એક જ પીડીએફ તમે વાંચો, એક જ મટીરિયલ વાંચો, એમાં બધું જ આવી જતું હોય તો મજા પડી જાય ને. બસ એ મજા જ તમને આપવાની છે. તમારા માટે વિદ્યાર્થી મિત્રો વાંચન માટે, સેલ્ફ લર્નિંગ માટે, સેલ્ફ રીડિંગ માટે એક મસ્ત મજાનું સરસ મજાનું કલરફુલ પ્રેઝન્ટેશન સાથે એક મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે, જે મટીરિયલ તમે અમારી પાસેથી મેળવી શકો છો ઓનલી ઇન 99, માત્ર ને માત્ર 99 રૂપિયામાં. આ પ્રાઇસ જે છે 99 રાખવાનું કારણ એક જ છે કે ગુજરાતનો દરેક વિદ્યાર્થી જે છે આની ખરીદી કરી શકે, એટલા માટે માત્ર 99 રૂપિયામાં આખો 10મા ધોરણનો અંગ્રેજીનો સિલેબસ રાખ્યો છે. આખો 10મા ધોરણનો અંગ્રેજીનો સિલેબસ બધી વસ્તુ સાથે, એક એક વસ્તુ જે છે એમાં આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો આજે જે છે આ પીડીએફ નો ઓર્ડર કરો. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે આ પીડીએફ મંગાવી શકો છો. અને બીજી એક ખાસ વાત, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, જો તમે આઈએમપી બેચમાં અમારી સાથે જોડાયેલા છો, તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમને આ પીડીએફ તદ્દન ફ્રી મળવાની છે. મનમાં સવાલ થતો હોય કે સર આઈએમપી બેચમાં જોડાઈ ગયા, બરોબર, અને આ પીડીએફ માટે અલગથી જે છે પે કરવાના નહીં, કોઈ ચિંતા કરવાની જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. તમારા માટે આ વાંચનનું કલરફુલ મટીરિયલ તદ્દન તમને ફ્રી મળવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આજે જ આઈએમપી બેચમાં જોડાઓ, આજે જ પીડીએફ ખરીદો. ખરીદવા માટે લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચલો આગળ વધીએ. આગળ આપણને કહે છે રાઇટ એની વન ઓફ ધ ફોલોઇંગ શોર્ટ નોટ્સ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન્સ. સવાલોને ધ્યાનમાં રાખીને જે છે 3 માર્ક્સનો પ્રશ્ન છે, સવાલોને ધ્યાનમાં રાખીને, પોઈન્ટ્સને ધ્યાનમાં રાખીને જે છે શોર્ટ નોટ તૈયાર કરવાની છે. તો ચાલો કરીએ તૈયાર. જો પહેલા હું કામ કરવાનું, નામ વાંચવાનું, કોન્ફ્લિક્ટ ઓફ રામ સિંહ 070 વિથ ઇટસેલ્ફ. ઓકે, વચાઈ ગયું? ગયા વર્ષે બોર્ડમાં પૂછાણી હતી, હા ઈ જ છે. પછી જે છે આપણને સવાલો આપ્યા છે, એ સવાલોના ખાલી જવાબ આપવાના છે. જો પહેલો સવાલ છે કે વોટ વોઝ ધ ઇનબિલ્ટ સિસ્ટમ ઓફ 3 પ્રિન્સિપલ્સ, 3 સિદ્ધાંતો કયા કયા હતા? તો સૌથી પહેલા 3 સિદ્ધાંતો લખવાના. પછી જે છે વોટ હેપન વેન હી વોઝ પ્રોડ્યુસ ઇન ધ કોર્ટ, જ્યારે એને કોર્ટમાં હાજર કરવામાં આવ્યો ત્યારે શું થયું? તો એનો જવાબ પછી કન્ટિન્યુ લખવાનો. આવી રીતે બધા સવાલના જવાબ લખી નાખવાનો, પૂરા માર્ક્સ આવે. જો શોર્ટ નોટ તમારા માટે તૈયાર છે કે રામ સિંહ હેડ એન ઇનબિલ્ટ સિસ્ટમ ઓફ 3 પ્રિન્સિપલ્સ. The robot will obey his master. The robot will not harm humans, and the robot will not take harm to self. When he was produced in the court, his master Prem Chopra was confident that the robot would never disobey him. He had threatened Ram Singh that
he would defuse him if he revealed any information about the stolen goods. Thus, Ram Singh was in conflict. If he revealed the information, he would disobey his master, and if he did not, he would harm many other people. This conflict brought Ram Singh's end. He chose to break apart rather than tell a lie, hurt human beings, or becoming unfaithful. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શોર્ટ નોટ તૈયાર થઈ ગઈ. એના હાથમાં બીજી શોર્ટ નોટ આપી છે, પણ એ જોતા પહેલા એક ખાસ વાત કે વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશની તમામ અપડેટ્સ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. પહેલું કામ આ કરી નાખો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને જે કાંઈ પણ આવનારી અપડેટ્સ જે છે એ એડવાન્સમાં મળતી રહે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને તમારે કોર્સને લગતી કોઈ પણ સવાલ થતા હોય, કોઈ પણ ક્વેરી જે હોય એ ક્વેરી સોલ્વ કરવા માટે આપણો મોબાઈલ નંબર 7046222254 તમારા માટે કામ કરી રહ્યો છે. બીજી શોર્ટ નોટ આપી છે, ડોક્ટર મંસૂરીઝ રેટિનેશન વ્યૂઝ ઓન ઇમ્પ્રુવિંગ. એટલે ડોક્ટર મંસૂરીના વ્યૂ જે છે, બરોબર. સવાલો આપણને આપ્યા છે, જવાબ લખીશું. હાઉ ટુ ઇમ્પ્રુવ રેટિનેશન ઇઝ અ પ્રોબ્લેમ ફેસ્ડ બાય મોસ્ટ સ્ટુડન્ટ્સ. According to Dr. Mansoori, there is no fixed method of improving retention, but a student must identify the way in which he or she learns. There are different learning styles: listening, writing, drawing, flowcharts, and diagrams, discussion, reflective thinking, etc. A student needs to identify which style suits him or her the best of different subjects. Adopting more than one style of learning helps to remember for longer duration. That will help in improving retention. Brain tonics do not work. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે બીજી શોર્ટ નોટ પણ તમારા માટે તૈયાર થઈ ગઈ. આગળ વધતા પહેલા ખાસ નોંધ, ખાસ ધ્યાન આપો કે તમારા માટે કેટલા ઇંગ્લિશના કોર્સ જે છે લોન્ચ કર્યા છે. તમને જે છે ઇંગ્લિશમાં પુશઅપ આપવા માટે, તમને જે છે ઇંગ્લિશમાં આગળ વધારવા માટે. જો ગ્રામર નબળું છે તો ભાઈ ઇંગ્લિશ ગ્રામરનો કોર્સ, બરોબર. તમારા માટે અંગ્રેજીનું ટેન્શન સાવ ખતમ કરવા માટે ઇંગ્લિશનો બ્રહ્માસ્ત્ર કોર્સ, અને હાલમાં જ લોન્ચ કરેલો ધ લેટેસ્ટ મોસ્ટ આઈએમપી ઇંગ્લિશનું આઈએમપી બેચ. તો વિદ્યાર્થી મિત્રો આમાંથી કોઈ પણ લેક્ચરમાં, આમાંથી કોઈ પણ સેશનમાં તમે જોડાઈ શકો છો. બધા કોર્સની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ કે છે રાઇટ ધ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ. નીચેના વાક્યો સાચા છે કે ખોટા ઈ લખવાના છે. તો ચાલો લખીએ. પહેલું, The angel thought that the model of a mother was very tough. પેલા વાંચો શાંતિથી. કેમ? કારણ કે આ પ્રશ્ન ગૂગલી પ્રશ્ન હોય છે દર વખતે, એની ટાઈમ, એવરી ટાઈમ, દર એક્ઝામમાં. આ કોન્ફિડન્સ આપણને એટલો આપી દે ને કે ટ્રુ ફોલ્સ છે સર, આ તો આવડે ને, આમાં શું હવે, આ તો આવડે જ તે. પણ નહીં. યાદ કરો વિદ્યાર્થી મિત્રો, દર વખતે એવું થાય છે કે આપણે એટલા કોન્ફિડન્સ સાથે ગયા હોય તો આ તો આવડે જ તે, અને એક્ઝામ જ્યારે આપવા બેસો ને ત્યારે એકાદા ટ્રુ ફોલ્સમાં કન્ફ્યુઝન આવે. પછી એમાં આપણે જવાબ લખી નાખીએ ગમે એ ટ્રુ અથવા ફોલ્સ, પેપર ચેક થઈને હાથમાં આવે ને ત્યારે એકાથી બે ખોટા જે છે ખોટા પડ્યા હોય, એકથી બે ટ્રુ ફોલ્સ આપણા ખોટા પડ્યા હોય. ઉતાવળ નહીં કરવાની. પહેલી વસ્તુથી ઉતાવળ ખોટી નહીં. શાંતિથી, સમજદારીથી કામ કરો એટલે માર્ક્સ આવે. જો વાંચો. ધ એન્જલ થોટ એટલે કે એન્જલે વિચાર્યું, એન્જલને લાગ્યું. શું લાગ્યું? કે ધ મોડલ ઓફ અ મધર, કે જે માતાનું મોડલ છે એ ટફ છે. વોઝ ટફ. યાદ કરો તો પાઠ, ચોથો પાઠ. એને એવું લાગ્યું હતું? નહીં. એન્જલે જ્યારે ટચ કર્યું ત્યારે એને સોફ્ટ લાગ્યું હતું. એટલે આ વાક્ય કેવું આવશે? ફોલ્સ. 13, હેલન could not perform better in her examination due to her father's death. કે હેલનના પપ્પા જે છે ઓફ થઈ ગયા હતા, જેના કારણે એ એક્ઝામમાં બેટર, સારું પરફોર્મન્સ ન કરી શકી. બરોબર. તો ભાઈ વાત જે છે આ વાત કેવી છે? તો આ વાત ખોટી છે. ઇમોશનલી ડિસ્ટર્બ્ડ હતી હેલન, એમાં ના નથી. હેલન વોઝ ઇમોશનલી ડિસ્ટર્બ્ડ, પણ એક્ઝામમાં જે છે એને સારામાં સારું પ્રદર્શન કર્યું હતું. 14, માઇગ્રેટરી બર્ડ્સ ટેક હેલ્પ ઓફ ધ સ્ટાર્સ ટુ ફાઇન્ડ ધેર વે. કે જે સ્થળાંતર કરતા પક્ષીઓ છે એ સ્ટાર્સની મદદ લે છે. નહીં, ખોટી વાત છે. તે સનની મદદ એટલે કે સૂર્યની મદદ લે છે. એના કારણે જે છે આ વાક્ય કેવું આવશે? ખોટું. અને 15મું છે અવર ફૂડ હેબિટ અફેક્ટ અવર સ્ટડી એન્ડ પરફોર્મન્સ ઇન ધ એક્ઝામ. આપણી જે ફૂડ હેબિટ હોય, ખાવાની જે ટેવ હોય, ખોરાક લેવાની ટેવ, એની અસર આપણા ભણતર ઉપર અને પરફોર્મન્સ ઇન એક્ઝામ, પરીક્ષામાં જે આપણું પરફોર્મન્સ છે એના ઉપર થાય છે. તો યસ વિદ્યાર્થી મિત્રો, આ વાત સાચી છે. એની અસર આપણા ભણતર અને આપણી એક્ઝામ ઉપર થાય છે.
તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ટ્રુ ફોલ્સ પણ સોલ્વ કરી નાખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો હર ગુજ્જુ ઇંગ્લિશ બોલેગા, અંગ્રેજી બોલતા શીખવું છે ને, ચાલો તો આવી જાઓ. વિદ્યાર્થી મિત્રો હવે દરેક ગુજરાતી જે છે અંગ્રેજી કડકડાટ બોલી શકશે. દરેક ગુજરાતનો વ્યક્તિ અંગ્રેજી કડકડાટ બોલી શકશે એવા માટે એક સ્પોકન ઇંગ્લિશ કોર્સ તમારા માટે જે છે લોન્ચ કર્યો છે. બિગિનર લેવલથી શરૂઆત કરવાની છે. હા, બિગિનર લેવલથી શરૂઆત કરશું, પછી પ્રીમિયમ અને છેલ્લે એડવાન્સ લેવલની જે છે તમારી પાસે તૈયારી કરાવવાની છે. આ વિદ્યાર્થી મિત્રો કોર્સના ફાયદા શું? લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, એકદમ બેઝિક થી શરૂઆત, પાછી આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે ભાઈ આ સેન્ટેન્સને કઈ રીતે વાંચવામાં આવે, એને કઈ રીતે બોલવામાં આવે અને એના મતલબ શું થાય. દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે. પીડીએફ મળશે તમને, એ પણ સુપર ક્વોલિટીની. પીપીટી એ પણ પાછી કેવી, દરેક પ્રેક્ટિસ સેશનની એનિમેશનથી ભરપૂર પીપીટી આવશે. એમસીક્યુ ટેસ્ટ એ પણ લેવામાં આવશે. વોટ્સએપ સપોર્ટ 24/7 અને 8000 થી પણ વધારે વાક્ય જે તમે રોજિંદા જીવનમાં બોલી શકતા હો એ બધા વાક્યો તમારા માટે વાંચન માટે ખાસ. બરોબર, આપણે અંગ્રેજી લખતા નથી શીખવું, લખતા તમને આવડે છે, અહીંયા અંગ્રેજી તમને બોલતા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો એ ટાર્ગેટ સાથે કે હવે દરેક ગુજરાતનો વિદ્યાર્થી જે છે અંગ્રેજી કડકડાટ બોલતો હશે, એના માટે જે છે આ ટાર્ગેટ લઈને જે છે આ સ્પોકન ઇંગ્લિશની બેચ શરૂ કરી છે. વિદ્યાર્થી મિત્રો જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. હજી એક ખાલી નાનું એક કામ બાકી છે. શું યાર, વોટ્સએપ ગ્રુપમાં જોડાય છે. વોટ્સએપ ગ્રુપ આપણું વિદ્યાર્થી મિત્રો તમારા માટે ડેલી ટુ ડેલી અપડેટ આપવા માટે ઘણા બધા વોટ્સએપ ગ્રુપ્સ તમારા માટે બનાવ્યા છે. જો સ્ટાન્ડર્ડ 10 માટે, 11 સાયન્સના વિદ્યાર્થીઓ માટે, 11 આર્ટ્સ કોમર્સ માટે, 12 આર્ટ્સ કોમર્સ માટે, 12 સાયન્સ માટે અને સ્પોકન ઇંગ્લિશ માટે પણ વિદ્યાર્થી મિત્રો અલગ અલગ કેટેગરી વાઇઝ ગ્રુપ બનાવેલા છે. તો આમાંથી જે લાગુ પડતા હોય સૌથી પહેલા એ ગ્રુપમાં પહેલા જોડાઈ જાઓ. ગ્રુપમાં સૌ પ્રથમ જોડાઈ જાઓ. કેમ? કારણ કે ભાઈ તમને જે ડેલી ટુ ડેલી ઇન્ફોર્મેશન આપવાની હોય ને એ અમે આસાનીથી તમને આપી શકીએ. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર 6 નો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર 6 નો સેક્શન બી ભણીશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.